સુરતમાં રઘુવીર સિલિયમ ખાતે લાગેલી ભયાનક આગે ફરી એક વખત ટેક્સટાઇલ માર્કેટ ખાતે ફાયર સેફટીની ગુણવત્તા અને તેની કામગીરી સામે પ્રશ્નાર્થ ઉભા થયા હતા. સુરત મનપાના ફાયર વિભાગે રિંગ રોડ વિસ્તારમાં આવેલા મોટા 37 ટેક્સટાઇલ માર્કેટના સર્વે હાથ ધરવામાં આવ્યા હતા, જેમાંથી 23 માર્કેટો એવા મળી આવ્યા હતા કે તેમાં ફાયર બ્રિગેડ પ્રવેશ કરી શકે તેવી જગ્યા જ નહોતી. જ્યારે 13 જેટલા માર્કેટોમાં બેઝમેન્ટનો એન્ટર અને એક્ઝિટ એક જ હોવાથી આ તમામને મનપા કમિશનર દ્વારા ફાયર સમયે અવરોધની જગ્યાને દૂર કરવા માટે નોટિસો આપવામાં આવી છે. જ્યારે 7 દિવસમાં માર્કેટો દ્વારા કામ નહીં કરાય તો મનપા કડકાઈથી કામ પણ લઈ લેશે. સુરત શહેરમાં પાછલા કેટલાક સમયથી આગા માર્કેટ આગ, તક્ષશિલા તેમજ રઘુવીર સિલિયમ ખાતે લાગેલી ભયાનક આગ બાદ પણ શહેરમાં આવેલા ટેક્સટાઇલ માર્કેટો દ્વારા ફાયર સેફટી તેમજ આગના સમય ફાયરને કામગીરી કરવા માટે યોગ્ય જગ્યા મળે તે માટે કામ નથી કર્યું, જેથી મહાનગરપાલિકાના ફાયર વિભાગ અને શહેરી વિકાસ વિભાગ દ્વારા એકસાથે મળીને માર્કેટ વિસ્તારમાં સર્વે આપ્યો હતો, જેમાંથી કુલ 37 માર્કેટોમાં વાંધા મળી આવ્યા હતા, જેમાંથી 23 માર્કેટો તો એવી હતી કે જેમાં ફાયરના જવાનો પ્રવેશ પણ કરી શકે તેમ જ નથી, જ્યારે અન્ય 13 માર્કેટ એવા મળી આવ્યા હતા કે જેમાં બેઝમેન્ટમાં જવા માટે ઇન અને આઉટના એક જ રસ્તા મળી આવ્યા હતા, જેથી મનપા કમિશનર દ્વારા તાત્કાલિક તમામ માર્કેટોને નોટિસ આપી અર્જન્ટ રૂપ તમામ ગેટ અને રસ્તા ખોલવા માટેની નોટિસ આપી છે. ઉપરાંત આગામી 7 દિવસમાં જો કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નહીં આવે તો મનપા દ્વારા જાતે કામગીરી કરવામાં આવશે અને જે પણ ખર્ચ થશે તે માર્કેટ પાસેથી વસૂલ કરવામાં આવશે. આ ઉપરાંત મનપા કમિશનર દ્વારા જ્યાં ફાયર થવાની શક્યતાઓ રહેલી છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જ્યાં ભેગા થતા હોય અથવા ઉપસ્થિત હોય તેવા કોમર્શિયલ માટે ખાસ કરીને એક ફાયર ટ્રેનિંગ સ્ટાફ રાખવાની પણ સૂચનાઓ જાહેર કરવામાં આવી છે, જેથી આગ વખતે કોઈ ટ્રેન માણસ ત્યાં હોય તો તેની મદદ લઈ શકાય. જે 23 માર્કેટમાં અત્યારે સર્વે કરવામાં આવ્યું છે એ 23 માર્કેટમાંથી તમામ જે છે એમાં ખરેખર 77 જેવા માર્કેટને સર્વે કરવામાં આવેલ હતું અને એમાંથી 23 માર્કેટો એવા જોવા મળ્યા જેમાં એન્ટ્રી પોઈન્ટ્સ ઉપર અવરોધો છે. આ તમામ અવરોધો જે છે ખાસ કરીને સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં, લિંબાયત ઝોન વિસ્તારમાં અને બીજા ઝોન્સમાં જ્યાં જ્યાં છે ત્યાં ત્યાં પણ એ ઇમિડિયેટલી અવરોધો દૂર કરવા માટે જે તે એજન્સી, જે તે એસોસિએશન્સ, જે તે ઓનર્સ ઓફ ધ બિલ્ડિંગને આદેશ કરવામાં આવ્યું છે અને એ અગર અઠવાડિયામાં દૂર નહીં કરે તો કોર્પોરેશન દ્વારા એને ફરજિયાતપણે દૂર કરવામાં આવશે અને એ કાર્યવાહી જે છે એ ચાલુ થઈ ગયું છે. ખાસ કરીને અત્યારના સંજોગોમાં જે પ્રમાણે ફાયરનું ઇન્સિડન્ટ વધતા જાય છે એ પ્રમાણે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ખૂબ તાકીદના પગલાંના ભાગરૂપે આ તમામ કામગીરી કરી રહ્યા છે. આપણે એ પણ કીધું છે કે તમામ જે હાઈ રિસ્ક બિલ્ડિંગ્સ છે એ તમામ હાઈ રિસ્ક બિલ્ડિંગ્સમાં એક ફાયર ઓફિસર હોય કે ફાયરમેન હોય કે જે પ્રમાણે પણ એનું ફાયરના જાણકારી હોય એ ખૂબ જ જરૂરી છે, સો દેટ કોઈ પણ આગ અકસ્માત ના બને એના માટે તમામ તકેદારીના પગલાંના ભાગરૂપે રાખે. અને તમામ જે એસોસિએશન્સના ઓનર્સ છે એમને પણ કહેવામાં આવ્યું છે કે સમયાંતરે મોક ડ્રિલ્સનું આયોજન કરવામાં આવે. એટલીસ્ટ અત્યારના સંજોગોમાં દર મહિને એક મોક ડ્રિલ ખૂબ જ જરૂરિયાત છે, અન્યથા એ જવાબદારી એના ઉપર રહે છે. એટલે સંપૂર્ણપણે અત્યારે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ તમામ કામગીરી સુરત શહેરના નાગરિકો માટે ખૂબ જ એક સેફ અને સિક્યોર સિટી તરીકે રહે એના માટે કાર્યવાહી કરવામાં આવી. અન્ય વિસ્તારોમાં પણ આપણે સર્વે કરી રહ્યા છે, હાઈ રાઈઝ બિલ્ડિંગો હોય કે પછી કોમર્શિયલ બિલ્ડિંગો હોય, ખાસ કરીને આ જે હાઈ રિસ્ક બિલ્ડિંગ્સ છે એ હાઈ રિસ્ક બિલ્ડિંગ્સનું એક ધોરણ નક્કી કરવા માંગીએ છીએ. ખાસ કરીને જે બિલ્ડિંગ્સમાં અવર જવર ખૂબ જ વધારે રહેતું હોય, એક સાથે 1000થી વધારે લોકો અગર કોઈ જગ્યામાં એસેમ્બલ થતા હોય એ બિલ્ડિંગને આપણે હાઈ રિસ્ક બિલ્ડિંગ ગણીએ છીએ. ખાસ કરીને આ પ્રકારના બિલ્ડિંગ કોમર્શિયલ બિલ્ડિંગ હોઈ શકે, હોસ્પિટલ હોઈ શકે, સ્કૂલ્સ હોઈ શકે, એવા ટેક્સટાઇલ એસોસિએશન્સના બિલ્ડિંગ હોઈ શકે અથવા જે જગ્યામાં એક સાથે ઘણા બધા લોકો એકત્રિત થતા હોય, મોલ્સ, મલ્ટીપ્લેક્સેસ એ પણ હોઈ શકે. એટલે સંપૂર્ણપણે કોર્પોરેશનના વિસ્તારમાં આ તમામ બિલ્ડિંગોને હાઈ રિસ્ક ગણીને એના માટે આ સ્પેશિયલ વ્યવસ્થા જે છે એનું ફસાડનું, એનું ફાયરમેનનું ઉપસ્થિતિનું, એનું મોક ડ્રિલનું, એનું સેફ પેસેજનું, એનું એન્ટ્રી અને એક્ઝિટનું આ તમામ બાબતો પણ ધ્યાન રાખવા માટે સૂચના કરવામાં આવ્યું છે.